हेलो फ्रेंड्स, वेलकम बैक टू द नेक्स्ट लेक्चर नीट क्रैश क्रॉस बायोलॉजी में। आप यूनिट 7 जो है यहाँ चैप्टर नंबर 5 और 6 नो जेनेटिक्स जो है अभ्यास कर लीधो। एना पछी यूनिट 7 में जो चैप्टर बाकी है तो बाकी है चैप्टर नंबर 7 बराबर इवोल्यूशन उद्विकास। खूब इम्पोर्टंट चैप्टर जेमांथी बे क्वेश्चन जो है नीट में कम्पलसरी पूछाय है, खास कर मेन में एक्जाम्पल्स बदा आपेला है बराबर। एक्जाम्पल्स बैठा बैठा में पूछाय बराबर। एट बहुत नानू चैप्टर है, एनसीईआरटी बेस कहींप लाइन टू लाइन आए थे ये फटाफट जो लीए बराबर। तो सौथी पहला उद्विकास एक प्राथमिक सारांश इतिहास आपेलो है। उत्क्रांति जीवविज्ञान ए पृथ्वी पर विविध जीवों अभ्यास है बराबर। उत्क्रांति जीवविज्ञान इवोल्यूशन बायोलॉजी ए पृथ्वी पर बधा जीवन अभ्यास है। ब्रह्मांड की उत्पत्ति 20 बिलियन वर्ष पहला BYA थर्मोन्यूक्लियर विस्फोट जेने बिग बैंग कहे थी थी। सौथी पहला में आंकड़ाकीय माहिती याद रखनी है, जोड़का स्वरूप पूछाई शे। ब्रह्मांड की उत्पत्ति आश्रे आज 20 बिलियन वर्ष पहला एक बिग बैंग थीरी तरीके ओळखाती है। बिग बैंग एक मोटो विस्फोट है जेना द्वारा आखा ब्रह्मांड गैलेक्सी जेनी उत्पत्ति थी मानवामां आवे छे। पृथ्वी आश्रे 4.5 बिलियन वर्ष पहला उत्पत्ति पामी थी बराबर एवं मानवामां आवे छे। ताराओ वच्चेनुं अंतर प्रकाश वर्ष में मपाय छे बराबर, वच्चेनुं अंतर लाइट ईयर। पृथ्वीना निर्माण में 500 मिलियन वर्षों पछी जीवन जोवा मळ्युं, मतलब के आश्रे 4 बिलियन वर्ष पहला बराबर। पृथ्वीना निर्माणना आधारे अने आजथी गणो ए प्रमाणे बन्नेमां आंकड़ा बदलाय बराबर। के पृथ्वीना निर्माण जे छे बराबर थई गया पछी 500 मिलियन वर्ष पछी एमां जीवन जोवा मळ्युं, आजथी गणे तो 4 बिलियन वर्ष पहला। स्वयंभू उत्पत्तिना सिद्धांत प्रमाणे जीवन सड़ता पदार्थों जेम के खातर कीचड़ कादो वगैरह में उद्भव्यू। ये शू है स्वयंभू उत्पत्ति सिद्धांत बराबर, मतलब के पृथ्वी पर जीव जेना निर्माण थवा अलग अलग वाद अलग अलग सिद्धांतों आपेला है। स्वयंभू उत्पत्ति सिद्धांत जे निर्जीव में खातर कीचड़ कादो में जीवन विकसित मानवात। लुईस पाश्वरे काळजीपूर्वक प्रवृत्ति निर्देशित कर जीवन मात्र पूर्व अस्तित्व धरावता जीवन में उद्भवे बराबर। जैसे ईस्ट पर प्रयोग करो जुं कि ईस्ट जड़ा भाग में जो कीटको आजूबाजू में हो तो नवा जीव निर्माण थे। लुई पाश्वर माइक्रोबायोलॉजिस्ट पिता है बराबर, जेने साबित करूँ कि जीवन मात्र पूर्व अस्तित्व धरावता जीवों में उद्भवेला है। त्यारबाद ओपेरिन ने हार्डेन प्रमाण जीवन पहलू रूप पूर्व अस्तित्व धरावता निर्जीव अकार्बनिक अणुओं में थूं, जीवन उद्भव पहला रासायणिक उद्भव थो बराबर। जो सौ स्वीकृत जो है रासायणिक उद्विकास सिद्धांत तरीके ओळखवामां आवे, रासायणिक उद्विकास सिद्धांत। सौथी पहलू स्टेप रासायणिक उद्विकास, पछीनो भाग हतो जैविक उद्विकास। जैविक उद्विकास ने रासायणिक उद्विकास बंने जे छे ओपेरिन ने हार्डेन जे छे एना सिद्धांतना तबक्का था, जे सौथी हालनो स्वीकृत सिद्धांत जे छे मानवामां आवे छे। रासायणिक उद्विकास ने साबित करवा 1953 में मिलर यूरिन मिलरे एक बंद प्लास्मा मिथेन हाइड्रोजन एमोनिया अने 800 डिग्री सेल्सियस जे छे वराळ पर राखी अने वीज चमकारा आप्या, एणे जोयुं के एमिनो एसिडनुं निर्माण थयुं। इलेक्ट्रोड वीज चमकारा वेक्यूम पंप तरफ कंडेन्सर पाणीना टीपा कार्बनिक संयोजनों जेमां जल छे बराबर, आ बधा भाग जे छे एनो उपयोग करणे बराबर आ प्रयोग जे छे तमे भणी गया छो। यूरिन मिलरनो प्रयोग छे प्रायोगिक प्रमाण छे ओपेरिन अने हार्डेन सिद्धांतनो, जेणे उकळतुं जल जे छे पाणी वराळ जे छे जावा दीधी, इलेक्ट्रोड जे छे जे उद्दीपक तरीके एमां मिथेन एमोनिया जे छे भाग पूछाय छे, हाइड्रोजन वायु अने पाणी जे छे एनी वराळ राखी आवुं जे छे गरम करेलुं खूब ज धकधकतुं पाणी जे छे अने कंडेन्सरमां ठंडू पाड़ी अने एनी अंदरना प्रवाही जे छे एमां एने अवलोकन कर्युं, तेमां कार्बनिक संयोजनों जोवा मळ्या बराबर, जेमां खास करीने अमुक एमिनो एसिड हता, जो दर्शावे छे के पृथ्वीना इतिहासमां पण आवुं ज कंईक थयेलुं हशे। आ रीते अकार्बनिक घटकोमांथी ज जे छे कार्बनिक घटको बन्या हशे अने कार्बनिक घटकोमांथी सजीव जे छे एनुं निर्माण थयुं हशे, एटले एनो सिद्धांत जे छे शुं दर्शावे छे, सौथी पहेला अकार्बनिक जे छे अणुओ हता अकार्बनिक मांथी बन्या हशे कार्बनिक बराबर, अकार्बनिक मांथी कार्बनिक बनवुं ए रासायणिक उद्विकास छे अने कार्बनिक अणुओ जे छे एमांथी जैविक जे छे रूपनुं निर्माण थयुं हशे। आ एनो एक जे छे सिद्धांतनो पुरावो हतो बराबर। नेक्स्ट एना पछी पहलू अकोषीय जीवन आश्रे 3 बिलियन वर्ष अगाउ उद्भव्युं बराबर, जेमां
अकोषीय जीवन की शुरुआत, बराबर। जेना अलग अलग सिद्धांत था, एमां विशिष्ट सर्जनवाद, विशिष्ट सर्जनवाद त्रण सिद्धांत है, बराबर। कई रीते? तो कि जे अत्यारे जे सजीव आपणे जोईए छे ते बधा एवा ज उद्भव्या, मतलब जे पहलेथी आवा ज सजीवो छे एवुं मानवामां आवतुं हतुं। विविधता निर्माणना समयथी हमेशा सरखी जती अने भविष्यमां पण एवी ज रहेशे। पृथ्वी 4000 वर्ष जूनी है, वर्ष 4000 वर्ष नहीं पर 4000 मिलियन वर्ष जे चाल से, बराबर। आवु विशिष्ट सर्जनवाद सिद्धांत अंतर्गत मानवामां आवतुं हतुं। 19मी सदी में बधा विचारों ने डार्विने, बराबर, के जेणे HMS बीगल नामना जहाज में समुद्री मुसाफरी करता निरीक्षण आधार पर पड़कार्यू ने तारण काढ्यू के जीव स्वरूपों जे अस्तित्व में छे ते पोतानी वच्चे अने बीजा जीवन रूपों नी वच्चे मिलियन वर्ष पहला अस्तित्व में था ते अलग अलग प्रमाण में समानता धरावे छे। मतलब पहले थी जे सजीवो छे एवा नेवा ज हाल में छे एवुं नथी, ये जोड़ती कड़ी छे। जूना पहला शुरुआत में सजीव हता एमनुं स्वरूप अलग हतुं, अत्यार में छे अलग स्वरूप छे, अने एनुं जोड़ाण स्वरूपे वच्चे जे छे जीव स्वरूपोनी कड़ी जे छे होय शके। डार्विनमां मत मुजब योग्यता ते मात्र प्रजननी योग्यता छे, बराबर। डार्विने एवुं कीधुं के जे जीवो अत्यारे छे एमां मुख्य सिद्धांत छे एनी प्रजननी योग्यता, जेमां प्रजनन योग्यता छे एवा ज सजीवो टकी रहेशे, बाकीना बधा नाश थई गयेला छे। आल्फ्रेड वालेस के जे प्रकृतिविद हता एणे मलई गैलापागोस टापू जे छे एमां समूहमां काम कर्युं हतुं, बराबर। जे एने सिद्धांत पण एवुं जणावा मांगतो हतो के ધીમે ધીમે જે છે ઉદ્વિકાસ થયેલો છે, જેમ જેમ જે ટકી રહેવા માટે જે સક્ષમ હતા, બરાબર, એ જ હાલમાં ટકે છે। પેન સ્પર્મિયા થિયરી મુજબ જીવનના એકમને બીજાણુ કહે છે, સ્પોર, જે પૃથ્વી જેવા બીજા ગ્રહોમાં સ્થાનાંતરિત થયા હતા, બરાબર। એવું માનવામાં આવે છે પેન સ્પર્મિયા થિયરી કે પૃથ્વી પર બહારથી કોઈ ગ્રહમાંથી ઘટકો આવ્યા અને એ ઘટકોએ જીવન સ્વરૂપ જે છે ધારણ કરી લીધું, બરાબર। એવું પેન સ્પર્મિયા થિયરી માને છે। પૃથ્વીનો ભૂસ્તરશાસ્ત્રીય ઇતિહાસ તેના જૈવિક ઇતિહાસ સાથે ગાંઠ સહસંબંધિત છે, બરાબર। આ બધાના પુરાવા જે છે આપણને અશ્મી સ્વરૂપે મળે છે, જેના પરથી આપણે એ માહિતી મેળવી શકીએ કે પૃથ્વી અને જીવની ઉત્પત્તિ આ પ્રમાણે થયેલી હશે। એના પછી પુરાવા જોઈએ તો અશ્મી એ ખડકોમાં મળતા જીવનના વધેલા કઠણ ભાગો છે। મુખ્ય પુરાવો શું છે? અશ્મીઓ વિવિધ આયુવાળા સ્તરિત થયેલા ખડકોમાં વિવિધ જીવ સ્વરૂપોના અશ્મિ હોય છે, જે એક વિશેષ સ્તર બનતી વખતે મૃત થયા હોય છે, બરાબર। મતલબ કે આપણે જૂના જમાનાના જે આપણે તર્ક બધા લગાડીએ છીએ એના આધારે લગાડીએ છીએ, તો કે એમાં મળતા અશ્મિના પુરાવાના આધારે અશ્મિઓ જે છે એના આધારે આપણે આ બધી માહિતી એકઠી કરી શકીએ। અશ્મિ લુપ્ત થયેલા સજીવો દર્શાવે છે અને અશ્મિ વિદ્યાના અભ્યાસને કહેવાય પેલિયોન્ટોલોજી, પેલિયોન્ટોલોજી તરીકે ઓળખવામાં આવે એનો અશ્મિનો અભ્યાસ। એના પછી આ પુરાવા તરીકે લઈએ મેઇન, સજીવોના સમમૂલકતા એ અપસારી ઉત્ક્રાંતિ ઉદ્વિકાસ દર્શાવે છે, અને કાર્ય સદસ્તા એ અભિસારી ઉત્ક્રાંતિ જે છે ઉત્ક્રાંતિ અથવા ઉદ્વિકાસ દર્શાવે છે। શું બંનેમાં તફાવત છે? જો સૌથી પહેલો અપસારી ઉદ્વિકાસ એટલે શું? અપસારી ઉદ્વિકાસ જે સમમૂલકતા દર્શાવે છે એની સાથે સંકળાયેલો ભાગ છે સમમૂલકતા, મતલબ કે સમમૂલક અંગો, બરાબર। સમમૂલક અંગોમાં રચના સમાન, રચના સમાન, કાર્ય જુદા, જેની રચના સમાન છે પણ કાર્ય જુદા છે એનો મતલબ કે એના પૂર્વજો એક છે, પૂર્વજો સમાન છે, સમાન પૂર્વજોમાંથી અલગ અલગ દિશામાં સજીવો જે છે એનો વિકાસ થયો અલગ અલગ જગ્યાએ, જેના વસવાટ બદલાણા, વસવાટ બદલાય એટલે એ પ્રમાણેના લક્ષણો બદલાય, સમાન પૂર્વજો એક કેન્દ્રથી શરૂ કરીને અલગ અલગ દિશામાં જ્યારે નવા નવા સજીવોના જીવન સ્વરૂપો બદલાય, નવા નવા વસવાટના આધારેમાંથી નવા સજીવ સ્વરૂપ નિર્માણ થાય, તો આવા પ્રકારના ઉદ્વિકાસને કહેવાય અપસારી ઉદ્વિકાસ, જેને ઇંગ્લિશમાં કહેવાય ડાયવર્જન્ટ ઇવોલ્યુશન, જે એક જગ્યાએથી બીજી જગ્યાએ ડાયવર્ટ થાય છે, બરાબર, જેનાથી એક્ઝેક્ટ વિરુદ્ધ બીજો ભાગ થશે કન્વર્જન્ટ। કન્વર્જન્ટ ઇવોલ્યુશનનો મતલબ શું થશે? અભિસારી, અભિસારી કેન્દ્રાભિસારી ઉદ્વિકાસ, બરાબર, જેનું ઉદાહરણ જે છે દર્શાવે છે કાર્યસદસ અંગો, બરાબર। કાર્યસદસ અંગો જે છે એનું મતલબ શું થશે? તો કે જેમાં અર્થ જે છે એવો આવશે કે જેમાં કાર્ય જે છે સમાન, કાર્ય સમાન, રચના જુદી, બરાબર, કાર્ય સમાન, રચના જુદી। અર્થ શું થશે? અભિસારી પ્રકારના ઉદ્વિકાસ જે છે એનો અભિસારીનો મતલબ કે જેમાં જેના પૂર્વજો જુદા છે,
पूर्वजों भिन्न अलग अलग पूर्वजों है सजीवों एक जगह एकठा थया अने त्यां जईने एने समान जे छे कार्य धरावता अंगो जे छे निर्माण कर्युं। कार्य समान छे कारण के एक जगह वसवाट छे, वसवाट समान, पूर्वजों भिन्न आवा प्रकारनो उद्विकास जे छे एने कहेवाय कन्वर्जंट, जे एक जगह कन्वर्ट थया एटले एमां ई प्रमाणेना लक्षणों जोवा मळ्या। बराबर, एटले खास याद रखवानुं छे कया प्रकारना जे छे ए पुरावा अपसारी उद्विकास दर्शावे छे तेमां आवशे सममूलकता, અને કયા પ્રકારના જે છે ઉદાહરણ જેમાં કાર્ય સદસ્યતા આવશે અભિસારી પ્રકારનો ઉદ્વિકાસ। વિવિધ અપસારી ઉત્ક્રાંતિમાં જે સમાન બંધન ધરાવે છે તે પ્રકારના બંધનને સમમૂલક અંગો કહે છે, જે સમાન પૂર્વજો ધરાવે છે। જો પૂર્વજો સમાન, વસવાટ જુદા, એના એક્ઝામ્પલ ખાસ ઇમ્પોર્ટન્ટ આ પૂછાય છે વારંવાર રિપીટ, બધા સસ્તનના અગ્ર ઉપાંગો, પૃષ્ઠવંશીઓના આંતરિક અંગો જેમ કે હૃદય, મગજ, કુકુરબીટા જે છે એના સૂત્રો અને બુગનવેલના કંટકો। બરાબર, ટેક્સ્ટ બુકના બેઠા બેઠા જે છે એક્ઝામ્પલ એ શું દર્શાવે છે, આ બધે બધા જે છે એ અપસારી ઉદ્વિકાસ દર્શાવે છે, અપસારી ઉદ્વિકાસના આ એક્ઝામ્પલ થશે। એ જ રીતે કાર્ય સદસ્ય રચનાઓ જે સંતાડી ઉત્ક્રાંત નહીં પણ એમાં આવશે અભિસારી, અભિસારી ઉત્ક્રાંતિનું પરિણામ છે, જેમાં વિવિધ રચનાઓ એક જ કાર્ય માટે ઉત્ક્રાંતિ પામે છે। વિવિધ સમૂહના સજીવોમાં સમાન વસવાટના કારણે સમાન અનુકૂલન લાક્ષણિકતાઓ, જો બીજો પ્રકાર છે એમાં વસવાટ એક છે, પૂર્વજ જુદા જુદા છે, જુદા જુદા પૂર્વજના સજીવો એક જ જગ્યાએ ભેગા થયા અને એમાં સમાન કાર્ય માટેની રચના વિકસી। બરાબર, એમાં પણ ખાસ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ ઓક્ટોપસ અને સસ્તનની આંખો, પેંગ્વિન અને ડોલ્ફિનના મીન પક્ષ, પતંગિયા પક્ષીની પાંખો, બટાટા અને શક્કરિયા જે એક્ઝામ્પલ આપેલા છે ટેક્સ્ટમાં। બરાબર, એ બધે બધા શું દર્શાવે છે, તો કે આ બધા જે છે એ અભિસારી ઉદ્વિકાસ દર્શાવે છે। બરાબર, અભિસારી ઉદ્વિકાસ આમાં મતલબ થશે કન્વર્જન્ટ ઇવોલ્યુશન, અને આ જે છે આવશે ડાયવર્જન્ટ ઇવોલ્યુશન દર્શાવે છે, એક્ઝામ્પલ યાદ રાખવાના છે। એના પછી બીજા પુરાવા તરીકે પ્રોટીન અને જનીનો જેને સજીવોમાં કાર્ય સમાન છે તે પણ સમાન પૂર્વજને ઇશારો કરે છે। કોઈ પણ પ્રકારના સજીવો જે છે એમાં પ્રોટીન અને એની સાથે સંકળાયેલી જનીનની ક્રિયાવિધિ એની સિસ્ટમ બધામાં સમાન છે, જે સમાન પૂર્વજ હોવાનું દર્શાવે છે। મિશ્ર વસ્તીમાં ઔદ્યોગિક મેલનીકરણ મુજબ જે સારી રીતે અનુકૂલિત થઈ શકે તે ટકે છે અને વસ્તીના કદમાં વધારો કરે છે, કોઈ પણ જાતિ પૂર્ણ રીતે લુપ્ત થતી નથી। ઔદ્યોગિક મેલાનિઝમ એક બીજું ઉદાહરણ, બરાબર, જેમાં જેમ જેમ ઔદ્યોગિકરણ જે છે વધી ગયું હતું, બરાબર, જેમાં મોથ જે છે ફૂદા એમાં જોવા મળ્યું હતું ઉદાહરણ, ફૂદા જે છે મોથની જાતિ જે છે એમાં જ્યારે ઉદ્યોગોનું પ્રમાણ વધી ગયું ત્યારે કાળા રંગના ફૂદા જે છે ટકી ગયા, જ્યારે શરૂઆતના સમયમાં ઔદ્યોગિકરણ ઓછું હતું, પ્રદૂષણ ઓછું હતું ત્યારે સફેદ રંગના ફૂદાઓ જે છે બચી ગયા, કારણ કે ત્યારે વાતાવરણ જે છે સાફ હતું એટલે શિકાર કરવામાં વ્હાઇટ કલરના ફૂદા જે છે એનો શિકાર નહોતો થતો। એની સી ઊંધું જ્યારે ઔદ્યોગિકરણ થયું, બરાબર, ત્યારે કાળા રંગની મેશના લીધે ઝાડવા ઉપર કાળો રંગ લાગી ગયો, એના લીધે કાળા રંગના ફૂદા બચી ગયા અને સફેદ રંગના જે છે એનો શિકાર વધી ગયો, એટલે એ પણ થશે એક પ્રકારનું ઔદ્યોગિક મેલનીકરણ જે છે, મેલેનિઝમ ઉદાહરણ। ઉત્ક્રાંતિએ નિશ્ચયવાદના મુજબ પ્રત્યક્ષ પ્રક્રિયા નથી પણ સંભવિત પ્રક્રિયા છે, જે આકસ્મિક ઘટના અને આકસ્મિક વિકૃતિ પર આધાર રાખે છે। મતલબ આ પ્રક્રિયા માટે શબ્દ છે આપણે સ્ટોકેસ્ટિક, સ્ટોકેસ્ટિક પ્રકારની જે છે પ્રોસેસ છે, મતલબ કે આપણે એની કલ્પના કરી ના શકીએ, બરાબર, આ પ્રક્રિયા જે છે સ્ટોકેસ્ટિક પ્રક્રિયા છે। નેક્સ્ટ, એના પછી આવશે એક ભૌગોલિક ક્ષેત્રમાં વિવિધ જાતિઓમાં જો ઉત્ક્રાંતિની પ્રક્રિયા એક જગ્યાએથી શરૂ થતાં વિવિધ ભૌગોલિક ક્ષેત્રમાં પ્રસરે તો તેને અનુકૂલિત પ્રસરણ કહે છે। બીજો ભાગ એક્ઝામ્પલ આવશે જે છે અપસારી ઉદ્વિકાસનું અનુકૂલિત પ્રસરણ, બરાબર, એડેપ્ટિવ રેડિએશન, એડેપ્ટિવ રેડિએશન જે છે એ બીજું ઉદાહરણ, જેમાં અર્થ શું છે કે કોઈ પણ પ્રકારના એક ક્ષેત્ર જે છે એક જ ક્ષેત્રમાંથી એક જગ્યાએથી શરૂ થઈ અને વિવિધ ક્ષેત્રમાં, મતલબ જો ઓસ્ટ્રેલિયન માર્સુપિયલ્સ જેમાં ઓસ્ટ્રેલિયા ખંડ એક છે જે અલગ અલગ જગ્યાએ વિકસે અને એમાંથી અલગ અલગ પ્રકારની વિવિધતા ધરાવતા પ્રાણીઓ જે છે એનું નિર્માણ થયું, તો ઉદાહરણ તરીકે ડાર્વિન ફિંચ એક પ્રકારની ચકલી, ડાર્વિન ફિંચ અને ઓસ્ટ્રેલિયાના માર્સુપિયલ્સ એ શું દર્શાવે છે કે અનુકૂલિત પ્રસરણ જે છે દર્શાવે છે, અને અનુકૂલિત પ્રસરણનો અર્થ શું છે કે આ બધે બધા જે છે એના પૂર્વજો સમાન છે અને એમાં વસવાટ પ્રમાણે, વસવાટ મુજબ વિવિધતા જોવા મળે, એટલે આ શું દર્શાવે તો કે એક પ્રકારની અપસારી ઉદ્વિકાસ જે છે એનો
उदाहरण थे आप अपसारी उद्विकास अनुकूलित प्रसरण अपसारी उद्विकास उदाहरण थे। एक्जाम्पल खास ऑस्ट्रेलियन मार्सुपीलस बराबर जो दर्शाए अलग अलग ज मार्सुपीलस विस्तार प्रमाण पर्यावरण परिस्थिति प्रमाण में अलग अलग अंगों विकास थो बराबर जो एक पूर्वजना सजीवों जयरे एनी सरखामणी में ऊंधु एक्जेक्ट एक जयरे एक अलग तारवी लीधेला भूगोलिक विस्तार में एक थी वधु अनुकूलित प्रसरण थतु जोवा मळे तो ई प्रकार ने कहेवाय अभिसारी उद्विकास जे छे दर्शावे छे। मतलब जो उदाहरण तरीके ऑस्ट्रेलिया छे ऑस्ट्रेलिया खंड जे छे एमा ऑस्ट्रेलियन मार्सुपियलस तो छे ज ते ऑस्ट्रेलियन मार्सुपियलस ऑस्ट्रेलियन मार्सुपियलस तो त्यांना छे पण साथे साथे ऑस्ट्रेलियामां ऑस्ट्रेलियन मार्सुपियलस जेवा ते जरायुद्ध सस्तनो पण छे जरायुद्ध सस्तनो बराबर तो ऑस्ट्रेलियन मार्सुपियलस जे छे दर्शाव्या छे जो ऑस्ट्रेलियन मार्सुपियलस ऑस्ट्रेलियन मॉल जे छे नुम्बेट जे छे तस्मेनियन वरु एवी रीते प्लेसेंटल मेमल्स मतलब जरायुद्ध सस्तनो जरायुद्ध सस्तनो जे छे एना जेवा देखाता बन्नेमां सजीवो जोवा मळे छे एक ज विस्तारमां छे। विस्तार एक छे पूर्वज जुदा जरायुद्ध सस्तनना पूर्वजो जे छे ई जुदा छे ऑस्ट्रेलियनना जे छे पूर्वजो जुदा छे बराबर। आ पूर्वजो ए लईए आ पूर्वजो बी लईए बीना पूर्वजो जे छे अलग अलग छे तो ई बन्नेमां समानता जोवा मळे बन्ने प्रकारना समानता जोवा मळे। समानतानुं कारण शुं छे कारण के आ बन्नेनो वसवाट जे छे एक छे वसवाट एक होवाथी पूर्वजो जुदा होय तो याद रखो ऑस्ट्रेलियन मार्सुपियलस अने जरायुद्ध सस्तनो बन्ने नी सरखामणी करे त्यारे ई प्रकार थशे अभिसारी उद्विकास। अभिसारी मतलब के कन्वर्जंट इवोल्यूशन कन्वर्जंट उद्विकास जे छे एनुं उदाहरण थशे। खाली ऑस्ट्रेलियन मार्सुपियलस अपसारी उद्विकास छे खाली जरायुद्ध सस्तनो अपसारी उद्विकास छे पण ज्यारे बन्ने नी सरखामणी करे बराबर मतलब के उदाहरण तरीके वरु अने तास्मेनियन वरु वरु अने तास्मेनियन वरु आ बन्नेनी सरखामणी आ केवा प्रकारनो उद्विकास धरावे तो ई प्रकार आवशे अभिसारी। अभिसारी मतलब बराबर कन्वर्जंट बेयनी सरखामणी करो ज्यारे त्यारे अभिसारी आ सिंगल ज्यारे लो तमे खाली एकलू त्यारे आवशे अपसारी उद्विकास बराबर। आना एक्जाम्पल छे पूछाय छे एटले दाखला तरीके लेमूर जे छे अने स्पॉटेड कस्कस जे छे आ बन्ने भाग ઉંદર જે છે અને માર્સુપિલિયસ ઉંદર જે છે આ બંનેને સાથે લઈએ તો અભિસારી ઉદ્વિકાસ સિંગલ લઈએ ખાલી તો આવશે અપસારી ઉદ્વિકાસ। એટલે ખાસ બંને જે છે એમાં અભિસારી ઉદ્વિકાસની આકૃતિ દર્શાવી છે જેના બંનેના લક્ષણો સમાન શું કામ છે ઓસ્ટ્રેલિયા ખંડ એક જ છે અને વસવાટ એક હોવાના લીધે એમાં સમાન લક્ષણો જોવા મળે સમાનતા જોવા મળે બરાબર। નેક્સ્ટના પછી ડાર્વિનના મુજબ અનુકૂલન ક્ષમતા આનુવંશિક છે। ડાર્વિને શું કીધું કે અનુકૂલન ક્ષમતા આનુવંશિક છે જનીન આધાર ધરાવે છે યોગ્યતા એ અનુકૂલન ક્ષમતાનું પરિણામ છે અને તે કુદરત દ્વારા પસંદ થાય છે એના માટે એને શબ્દ આપ્યો તો નૈસર્ગિક પસંદગી મતલબ કુદરત નક્કી કરે છે કઈ જાતિ પસંદ થશે કઈ ટકવાની છે એમાં યોગ્ય ક્ષમતા હશે જેને જીવાડશે તો એ કુદરત જે છે પસંદ કરી અને એ માત્ર જીવી શકશે। શાખામય વંશજો અનુકૂલિત પ્રસરણ અને નૈસર્ગિક પસંદગી આ ડાર્વિનવાદના મુખ્ય બે સિદ્ધાંતો છે યાદ રાખજો બરાબર। જે છે અનુકૂલિત પ્રસરણ જે વેચાય છે અને નૈસર્ગિક પસંદગી પામે છે એ જીવે છે। લેમાર્કે શું કીધું હતું લેમાર્કિઝમ મતલબ સજીવોની ઉત્ક્રાંતિનું વહન અંગોનો ઉપયોગ અને બિન ઉપયોગ સાથે થાય છે પણ એ વાદ જે છે અસ્વીકૃતવાદ હતો અસ્વીકૃતવાદ બરાબર સ્વીકારાયેલો નહોતો એણે એવું કીધું હતું જે અંગો વપરાશે એ જ રહી છે જે નથી વપરાતે અંગો જે છે નિષ્ક્રિય બને જિરાફની ડોક ધીમે ધીમે લાંબી થતી ગઈ હતી એવું કીધું હતું લેમાર્કે પણ એ ખોટું હતું। ડાર્વિને એવું કીધું હતું જિરાફની ડોક જે લાંબી છે એ જ જીવે છે જેની ડોક ટૂંકી હતી બધા મરી ગયા છે। એવી જ રીતે જ્યારે અચલ વિચલિત વસ્તી ફાઉન્ડર બને ત્યારે તે અસરને ફાઉન્ડર ઇફેક્ટ કહે છે। ફાઉન્ડર ઇફેક્ટ જે છે એનો મતલબ શું એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ સજીવો ગયા બરાબર એટલે એ સજીવો અન્ય સજીવો સાથે પ્રજનન કરે અને ત્યાં એક નવી જાતિ નિર્માણ કરે ફાઉન્ડર મતલબ નવી જાતિની શોધ। તો જ્યારે અચલ વિચલિત બરાબર જે સંતુલન હતું એ સંતુલન વિખાઈ જાય અને નવી અસરને લીધે નવી જાતિ નિર્માણ થાય તેને કહેવાય ફાઉન્ડર ઇફેક્ટ। ફાઉન્ડર ઇફેક્ટ જે છે એના લીધે પણ ઉદ્વિકાસ થાય બરાબર જે હાર્ડી વિનબર્ગ સિદ્ધાંતનો એક મુદ્દો છે। હાર્ડી વિનબર્ગ સિદ્ધાંત જે છે એમાં શબ્દ એક લીધો હતો એણે જનીનિક ડ્રિફ્ટ જનીનિક વિચલન જનીનિક ડ્રિફ્ટ એને અંતર્ગત આ મુદ્દો લઈ શકીએ આપણે ફાઉન્ડર ઇફેક્ટ
विकृतिओ अचोक्कस अने दिशाविहीन छे। ज्यारे डार्विनी फेरफारो नाना अने दिशाकीय छे, जे द वृषे सिद्धांत आप्यो हतो विकृतिनो। शुं कीधुं? विकृति दिशाविहीन छे, कोईपण दिशामां फैलाय अने गमे त्यारे फैलाय, अचोक्कस छे। द वृषे विकृतिने सॉल्टेशन कीधुं हतुं। सॉल्टेशन जे छे मतलब शुं थशे? કે દવે શું કીધું હતું કે એકાએક જ જે છે ફેરફાર આવી જાય, એક નવી જાતિ જે હતી જ નવી નવી જાતિનું એકાએક નિર્માણ થઈ જાય, એ પ્રક્રિયાને નામ આપ્યું હતું સોલ્ટેશન, જે દ્રીસનો સિદ્ધાંત છે। ઉત્ક્રાંતિ વખતે પહેલા સજીવ વનસ્પતિ હતા, બરાબર, જે વનસ્પતિ પહેલો સજીવ હતા, પછી એમાંથી ધીમે ધીમે જે છે જલદ પ્રાણી સજીવ જે છે એનું નિર્માણ થયું। ક્રમ આપેલો છે, જેમ કે 500 મિલિયન વર્ષ પહેલા અપૃષ્ઠવંશી નિર્માણ થયા, અનુવિહીન મત્સ્ય આશરે 350 મિલિયન વર્ષ પૂર્વે ઉત્ક્રાંતિ પામ્યા, સમુદ્રી નિંદામણ અમુક વનસ્પતિ 320 મિલિયન પૂર્વે અસ્તિત્વમાં આવ્યા। ક્રમ યાદ રાખવાનો છે, પહેલાં કયા હતા પછી કયા હતા। 1838માં જે મત્સ્ય દક્ષિણ આફ્રિકામાં પકડાય, જેનું નામ હતું શિલાકાંત, લુપ્ત ધારામાં આવે છે। આ પ્રાણીઓ જે ખંડીય મીનપક્ષ ધરાવતા હતા તે પહેલાં ઉભયજીવી જે છે એમાં ઉત્ક્રાંતિ પામે, મતલબ ઉભયજીવીમાં ઉત્ક્રાંતિ પામવા માટેનો પુરાવો કોણ હતો? આ શિલાકાંત। અમુક જમીન સરીસૃપો જળમાં પાછા ફેર્યા, મત્સ્ય જેવા સરીસૃપો 200 મિલિયન વર્ષ પૂર્વે ઇક્થિયોસોરસ જે છે જે સૌથી મોટો ડાયનોસોર માનવામાં આવે છે, બરાબર, જે ઉત્ક્રાંતિ પામેલા હતા, અને અમુક સરીસૃપો જળમાં ગયા જે ઉભયજીવી તરીકે એણે સ્થાન લીધું। સૌથી વિશાળ ડાયનોસોર ટી રેક્સ આશરે 20 ફૂટનો હતો, બરાબર, ડાયનોસોરસ રેકસ જે છે જે સૌથી મોટા મોટા જે છે ડાયનોસોર તરીકે માનવામાં આવે। ઇક્થિયોસોરસ જે છે એ થશે સરીસૃપમાં વિકસનાર પહેલી જે છે જાતિ। આશરે 65 મિલિયન વર્ષ પૂર્વે ડાયનોસોર અચાનક ધરતી પરથી અદૃશ્ય થઈ ગયા, બરાબર, એના પછી એવા સસ્તનો, સસ્તનોમાં પહેલાં છછુંદરો જે છે જેવા સસ્તનો માનવામાં આવતા હતા, મતલબ ક્રમ જે છે એ આપણે આ ભવિણા એ પ્રમાણે જતા, અપૃષ્ઠવંશી, અપૃષ્ઠવંશીમાંથી નિર્માણ થયા પૃષ્ઠવંશી, પૃષ્ઠવંશી જે છે એમાં સરીસૃપ, સરીસૃપમાંથી ઉભયજીવી, ઉભયજીવી જે છે એમાંથી વિહગ, અને વિહગમાંથી સસ્તન, આ પ્રમાણેના ક્રમમાં જે છે સજીવોનો ઉદ્વિકાસ થયેલો છે। સસ્તનોનો ઉદ્વિકાસ ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિક, આમાંથી મોસ્ટ ક્વેશ્ચન જે છે ઇમ્પોર્ટન્ટ પૂછાય છે। રામાપિથેક્સ, રામાપિથેક્સ જે છે એના અશ્મિઓ પરથી માનવામાં આવે છે કે વધુ મનુષ્ય જેવા હતા, માનવ જેવા રામાપિથેક્સ મળતા આવે, અને ડ્રાયોપિથેક્સ જે છે એ વાનર જેવા મળતા આવે છે, મતલબ માનવ જે છે એના પૂર્વજો કોણ છે? તો રામાપિથેક્સ એના પૂર્વજો છે, અને વાનર જે છે એપ, બરાબર, જેને એપ કહીએ છીએ એના પૂર્વજો માનવામાં આવે છે ડ્રાયોપિથેક્સ, બરાબર, જેના સૌથી જૂના અશ્મિઓ તરીકે ઓળખાય। પુખ્ત આધુનિક માનવ, બાળ ચિમ્પાન્જી પુખ્ત ચિમ્પાન્જીની ખોપરીની સરખામણી કરતા જોવા મળે કે બાળ ચિમ્પાન્જીની ખોપરી પુખ્ત માનવીની ખોપરી સાથે જે છે વધારે મળતી આવે છે। જો આ બાળ ચિમ્પાન્જી છે, બાળ ચિમ્પાન્જી ની ખોપરી તમે જુઓ અને પુખ્ત મનુષ્ય જે છે એની ખોપરી જુઓ, તો બંનેમાં સમાનતા છે, બરાબર, તેનો મતલબ કંઈક ને કંઈક અંશે ચિમ્પાન્જી અને માનવ જે છે એના પૂર્વજો સમાન હોવાની આપણને જાણકારી મળે, પૂર્વજો સમાન હોઈ શકે, કારણ કે તો જ બંનેની ખોપરી મળતી આવી શકે। ઉત્ક્રાંતિ દરમિયાન પહેલો માનવ હોમો હેબિલસ હતા, બરાબર, હોમો હેબિલસ જેની સૌથી ઓછી મસ્તિષ્ક ક્ષમતા હતી, ગુજકેટમાં ક્વેશ્ચન પૂછાઈ ગયો। ખેતીવાડી 10,000 વર્ષ પૂર્વે શરૂ થઈ, આશરે 2 મિલિયન વર્ષ પૂર્વે ઓસ્ટ્રેલોપિથેક્સ જે માનવ અને એપને જોડતી કડી તરીકે માનવામાં આવે છે, માનવ એપને જોડતી કડી તરીકે ઓળખાતા જે છે એ ઓસ્ટ્રેલોપિથેક્સ, જે ખાસ જંગલમાં રહેતા હતા। આ ખાસ ઇમ્પોર્ટન્ટ પૂછાઈ ગયું છે ઘણી બધી વાર, હોમો હેબિલસની મસ્તિ ક્ષમતા 650 થી 800 સીસી, માંસાહારીનો હતા, સૌથી ઓછી, બરાબર, સૌથી ઓછી મસ્તિ ક્ષમતા હોમો ઇરેક્ટસ, એના પછી 900, નિયન્ડરથલ 1400 સીસી, બરાબર, જે 1,000 થી 40,000 વર્ષ પૂર્વે જે છે એવતા હતા। ક્રોમેગ્નોન માણસ જે છે, ક્રોમેગ્નોન જેમાં સૌથી વધુ જે છે મસ્તિષ્ક ક્ષમતા હતી, સૌથી વધુ મસ્તિષ્ક ક્ષમતા જે હતું 1650, બરાબર, સીસી જેવી ક્ષમતા હતી। પૂર્વ ઐતિહાસિક ગુફાકલાની આશરે 18,000 વર્ષ જે છે પહેલાં વિકાસ થયો, ચિત્રો દોરતા હતા ગુફામાં, બરાબર, એ માનવ થઈ ગયું ઇતિહાસ। એના પછી નૈસર્ગિક પસંદગી, ત્રણ પ્રકાર ચાર્ટ જે છે આના આધારે ક્વેશ્ચન પૂછાઈ ગયો નેટમાં। પહેલો પ્રકાર સ્થિર, જો આ શું દર્શાવ્યો, મધ્યમ કદના સજીવો જે છે એ
હોય એમાંથી કેવા પ્રકારના સજીવ નિર્માણ થાય છે. મધ્યમ કદવાળા સજીવોની તરફેણ થાય, મધ્યમમાંથી મધ્યમ જ રહેતા હોય, પીક જે છે વધુ ને વધુ સાંકડું થતું જાય તો એ સ્થિર પસંદગી કહેવાય. મતલબ કે સજીવોમાં કોઈ ફેરફાર થતો નથી, ઊંચી પીક થતી જાય તો આ પ્રકારના ઉદ્વિકાસને કહેવાય સ્થાયી પસંદગી. સ્થાયી પસંદગી મતલબ સજીવો જે હતા એવાને એવા પેઢી દર પેઢી બદલાય વગર જળવાઈ રહે છે, તો એ સ્થાયી પ્રકારની નૈસર્ગિક પસંદગી કહેવાય. ટોચ ઊંચી અને સાંકડી થાય. બીજું, મધ્યમ કદમાંથી એક બાજુ પીક વધતો જાય, એક બાજુ છે મતલબ પીક એક દિશામાં ખસે તો આ પ્રકારના કહેવાય દિશાકીય. એક દિશામાં પીક વધતો હોય બરાબર તેને કહેવાય દિશાકીય પસંદગી. બરાબર, દાખલા તરીકે મધ્યમ કદવાળા જે છે સજીવો તેને બદલે ઊંચા કદવાળા ખાલી ટેકા, નીચા કદવાળા બધા મળી ગયા બરાબર, એ બધા કહેવાય દિશાકીય પસંદગી. જેમ કે જીરાફવાળો, જીરાફમાં નીચી ડોકવાળા બધા મૃત્યુ પામ્યા, ઊંચી ડોકવાળા ખાલી જીવી ગયા, તો એક બાજુના ભાગ વધતા જાય, એક બાજુના ઘટતા જાય, એને કહેવાય દિશાકીય પસંદગી. બરાબર, જેમાં એક દિશામાં પીક ખસે. ત્રીજો, વિક્ષેપિત અથવા ભંગાણ સૂચક. ભંગાણ સૂચક બરાબર, જેમાં કોઈ દિશા ફિક્સ નથી. મધ્યમ કદવાળાને બદલે નાના મોટા જે છે બે બાજુ બે પીક નિર્માણ થયા બરાબર, જેમાં કોઈ પણ દિશામાં સજીવો વિકસી શકે. નાના કદના એ જીવે, મોટા કદના એ જીવે, કોઈ નક્કી ના હોય એટલે એના નામે કોઈ વિક્ષેપક પ્રકારની પસંદગી. બરાબર, જે અલગ અલગ ચોક્કસ અનુમાન વગરની જે છે સજીવોની ઉત્ક્રાંતિ દર્શાવે છે. એટલે ગ્રાફને આધારે પણ પૂછાય. બરાબર, જો સજીવો છે એવા ને એવા જ જીવતા હોય વર્ષો સુધી તો સ્થાયી, એક જ દિશામાં એક કોઈ પણ પરિબળવાળા જીવે બીજા નિષ્ક્રિય થઈ જાય તો દિશાકીય, કોઈ નક્કી ના હોય પેટર્ન, કોઈ પણ જીવી શકે તો એનો મતલબ થશે વિક્ષેપક પ્રકારની પસંદગી. બરાબર, આથી કે મુખ્ય હાઇલાઇટ ઇવોલ્યુશન જે છે વાળા સિદ્ધાંતની, ખાસ બધાના ટેક્સ્ટબુકને ઇમ્પોર્ટન્ટ જે છે એક્ઝામ્પલ યાદ રાખવાના છે. એક્ઝામ્પલમાંથી બેઠા બેઠા જે છે ક્વેશ્ચન પૂછાય છે. બરાબર, બાકી વધારે ડિટેલમાં જે છે જોવા માટે આપણે ઇવોલ્યુશન ચેપ્ટર જે છે એના લેક્ચરો મૂકેલા છે. તમે પ્લેલિસ્ટમાંથી બધા ચેપ્ટરો જે છે એના ઇવોલ્યુશન ચેપ્ટર જે છે એના બધા લેક્ચરો ડિટેલમાં અભ્યાસ કરશો એટલે બધાની ડિટેલ માહિતીમાં મળશે. બરાબર, બાકી નેક્સ્ટ જે છે આગળના ક્રેશ કોર્સમાં આપણે આગળનો યુનિટ જે છે એ નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું.